गीता प्रिया व्रजराणी माताजी, मीनाबेन गज्जर माताजी, स्वाति करकर माताजी, निकिता मोदी माताजी, मुकेश प्रभुजी, नैनेश प्रभुजी, विमला व्रजराणी माताजी, भूपेन्द्र भाई प्रभुजी, स्वानी पटेल माताजी, सुरक्षाबेन पटेल माताजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभुजी, नीता भल्या माताजी, वेलुबा वाघेला प्रभुजी, भाविन पटेल प्रभुजी, अल्पा गौर माताजी, प्रेम प्रकाश हरि प्रभुजी, हरिणी काकेरी माताजी, मीनाबेन रावल माताजी, नैना माताजी, मुकेश चंद्र प्रभुजी, कौशिका वालंबिया माताजी, आनंद सागर गोविंद प्रभुजी, पारुल नायक माताजी, मीमांसा पाठक माताजी, चंद्रिका परमार माताजी, कृष्ण कुमार गुप्ता प्रभुजी, गायत्री मेवाड़ माताजी, मौली जादव माताजी, जिग्नेश गोसाई प्रभुजी, हर्षदा माताजी और डॉक्टर दीप्ति पट माताजी। टोटल 70 था। हरे कृष्ण प्रभुजी। 70। हरे बोल। हरे कृष्ण। धन्यवाद प्रभु तमारी सेवा माटे અને યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે। આજે ત્રીજો અને ચોથો બંને શ્લોક લેવાની ઈચ્છા છે, તો ત્રીજામાં જે ભક્તો બોલાવે તેમને ચોથામાં બીજા ભક્તો બોલાવે, એમ એવી રીતે। ઓકે। શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 19મો અધ્યાય અને ત્રીજો શ્લોક। આપણે ટ્યુન જે પહેલા એકવાર લીધો હતો, ઘણીવાર લીધો હતો, તે ટ્યુન લેશું। अद्यैव राज्यं बलमृद्धकोशं प्रकोपितं ब्रह्मकुलानलो मे। अद्यैव राज्यं बलमृद्धकोशं प्रकोपितब्रह्मकुलानलो मे। दहत्वभद्रस्य पुनर्न मे भूत पापीयसीति द्विजदेव गोप्यः। दहत्वभद्रस्य पुनर्न मे अभूत् पापीयसीति द्विजदेव गोप्यः। પહેલી શૈલેષ પ્રભુએ જે ગાયું એ પહેલા જે બે નો ટ્યુન છે સેમ ટ્યુનમાં ગાયું, તો આખું એક વખત ગાઉં ને તમને ખ્યાલ આવશે અને પછી આપણે રિપીટ કરીએ। અદ્યૈવ રાજ્યમ બલમૃદ્ધકોશમ પ્રકોપિતબ્રહ્મકુલાનલો મે દહત્વભદ્રસ્ય પુનર્ન મે ભૂત પાપીયસીતિ દ્વિજદેવ ગોપ્યઃ। લાઈન છે એઝ ઇફ લાઈક ડાઉન આવે છે। ઓકે, ચાલો બેટર થાય। अद्यैव राज्यं बलमृद्धकोशं प्रकोपितब्रह्मकुलानलो मे। अद्यैव राज्यं बलमृद्धकोशं प्रकोपितब्रह्मकुलानलो मे। दहत्वभद्रस्य पुनर्न मे भूत पापीयसीति द्विजदेव गोप्यः। दहत्वभद्रस्य पुनर्न मे भूत् पापीयसीति द्विजदेव गोप्यः। अद्यैव राज्यं बलमृद्धकोशं प्रकोपितब्रह्मकुलानलो मे। अद्यैव राज्यं बलमृद्धकोशं प्रकोपितब्रह्मकुलानलो मे। दहत्वभद्रस्य पुनर्न मे भूत पापीयसीति द्विजदेव गोप्यः। दहत्वभद्रस्य पुनर्न मे भूत् पापीयसीति द्विजदेव गोप्यः। બહુ સરસ। ગાવામાં બી આનંદ આવે, સાંભળવામાં બી આનંદ આવે। યસ પ્રભુજી। राज्यं बलमृद्धकोशं प्रकोपितब्रह्मकुलानलो मे।
अद्यैव राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलोमि दहत्वभद्रस्य पुनर्न मे भूत् पापीयसिद्धिर्द्विजदेव गोप्य त्वभद्रास्य पुनर्नमे भूत् पापीयसीर्द्विजदेव गोप्यः अद्यैव राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अद्यैव राज्यं बलमूर्ध्वकोशं प्रकोपितब्रह्मकुलानलो मे भद्रास्य पुनर्न मे भूता पापीयसीधिर्द्विजगो देवगोभ्यः भद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेव गोप्यः अद्यैव राज्यं बलमूर्ध्वकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अद्यैव राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेव गोप्यः भद्रस्य पुनर्नमे भूत् पापीयसि देवगोप्यः वैद्वराज्यं बलमृत्वकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अद्यैव राज्यं बलमृत्वकोशं प्रकोपितब्रह्मकुलानलो मे त्वभद्रस्य पुनर्मे भूता पापीयसीर्द्विजदेव गोप्यः त्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेव गोप्यः अद्यैव राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अद्यैव राज्यं बलमूर्ध्वकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेव गोप्यः दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेव गोप्यः अद्यैव राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अद्यैव राज्यं बलमूर्ध्वकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहत्वभद्रस्य पुनर्नमे पापीयसि द्विजदेव गोप्यः दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेव गोप्यः अद्यैव राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अद्यैव राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो दहत्वभद्रस्य पुनरन्नमे भूत् पापीयसि धीरधीचदेव गोप्यः
दहभद्रस्य पुनर्नमे पापीयसि देवगोप्यः अध्येवराजं बलमृद्वकोशं प्रकोपितब्रह्मकुलानलो मे राज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहत्वभद्रस्य पुनर्न मे भूत् पापीयसि द्विजदेव गोभ्यः दहभद्रस्य पुनर्नमे पापीयसि देवगोभ्यः अदैवराज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अदेवराज्यं बलमोदकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहतभद्रस्य पुनर्न मे भूत् पापीयसि द्विजगो देवगोभ्यः दहभद्रस्य पुनर्नमे पापीयसि देवगोभ्यः अधैवराज्यं बलमृद्धकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अदेवराज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहत्वभद्रस्य पुनर्न मे भूत् पापीयसि द्विजदेव गोभ्यः दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि देवगोभ्यः अदेवराज्यं बलमृत्यकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अदेवराज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेवगोभ्यः दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि देवगोभ्यः अदेवराज्यं बलमूदकोशं प्रकोपितब्रह्मकुलानलो मे अदेवराज्यं बलमृतकोशं प्रकोपितब्रह्मकुलानलो मे दहत्वभद्रस्य पुनः मे भूत् पापीयसि द्विजदेवगोभ्यम् दहत्वभद्रस्य पुनर्नमे भूत् पापीयसि द्विजदेवगोभ्यः શબ્દાર્થ લેશું આપણે. આજે તો મેં વોટ્સએપ પહેલા જ અડધો કલાક પહેલા જ ઓપન કરી દીધું. પરપટ મોટો છે આજે, હે ને, એટલે મે બી 2-3 people can take. લલિત કુમાર પ્રભુ, શરદ વ્યાસ પ્રભુ, પાછા 3 જ લીટી છે. હા, એક જ મિનિટ. ઓકે, હું 4 નંબરના શ્લોકનો કહ્યો તો. ઓકે. અદ્ય આજે, અદ્ય આજે, એવ જ
રાજ્યમ રાજ્ય, રાજ્યમ રાજ્ય, બલમ વૃદ્ધ બળ અને સંપત્તિ, બલમ બલમ વૃદ્ધ બળ બળ અને અને સંપત્તિ, સંપત્તિ, કોશમ ખજાનો કોશ, કોશ કોશમ ખજાનો ખજાનો કોશ, કોષ, પ્રકોપિત ગુસ્સે થયેલા, પ્રકોપિત ગુસ્સે ગુસ્સે થયેલા, બ્રહ્મકુલ બ્રાહ્મણ જાતિથી, બ્રહ્મકુલ બ્રાહ્મણ જાતિથી, અનલહ અગ્નિ, અનલહ અગ્નિ, અનલહ અગ્નિ, મે દહતું મને બાળો, મેદ હતું મને બાળો, અભદ્રસ્ય અભદ્રના, અભદ્રસ્ય અભદ્રના, અભદ્રના, પુનઃ ફરીથી, પુનઃ ફરીથી, ન નથી, નથી, મને, મેં મને, અભૂત થાવ, અભૂત થાઓ, પાપીયસી પાપી, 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 ધી બુદ્ધિ, ધી બુદ્ધિ, દ્વિજ બ્રાહ્મણો, વિજ દ્વિજ બ્રાહ્મણો, બ્રાહ્મણો, દેવ પરમેશ્વર, દેવ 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 પરમેશ્વર, પરમેશ્વર, ગોભ્ય ગાયો. ગોપ્ય ગાયો. ગાયો. Translation by His Divine Grace, Abhay Charanarvind, A. Sri Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupadની જય. બ્રાહ્મણ સંસ્કૃતિ, ભગવત ભાવના અને ગોપાલનનો મેં અનાદર કર્યો. તેથી હું અનાર્ય અને પાપી છું. તેથી હું ઈચ્છા રાખું છું કે મારા રાજ્ય, શક્તિ અને સંપત્તિ બ્રાહ્મણોના ક્રોધાગ્નિથી તત્કાલ બળી જાઓ, જેથી ભવિષ્યમાં આવા પાપી વલણથી હું દોરવાઈ જાઉં નહીં. લલિત કુમાર પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. ભાવાતભાઈ શ્રી લયસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીને જય. પ્રગતિશીલ માનવીય સભ્યતા એ બ્રાહ્મણ સંસ્કૃતિ, ભગવત ભાવના અને ગોપાલન પર આધારિત છે. રાજ્યનો વેપાર, ઉદ્યોગ અને ખેતી દ્વારા થતો બધો આર્થિક વિકાસ ઉપરના સિદ્ધાંતોને અનુલક્ષીને પ્રયોજાવો જોઈએ. નહીં તો બધો કહેવાતો આર્થિક વિકાસ એ પતનનો મૂળ બને છે. ગોપાલન એટલે બ્રાહ્મણ સંસ્કૃતિને પોષવી તે. તેનાથી ભગવત ભાવના પ્રતિ ગતિ થાય છે અને તેથી માનવ સંસ્કૃતિની પૂર્ણતા સિદ્ધ થાય છે. કળિયુગ જીવનના ઉચ્ચતર સિદ્ધાંતોનો ધ્વંસ કરવા ચાહે છે. જો કે મહારાજ પરીક્ષિતે દુનિયામાં કલીના વર્ચસ્વનો બળપૂર્વક પ્રતિકાર કર્યો હતો, છતાં કળિયુગનો પ્રભાવ તક સાધીને આવી લાગ્યો અને ભૂખ તરસના સાધારણ ઉશ્કેરાટથી મહારાજ પરીક્ષિત જેવો બળવાન રાજા પણ બ્રાહ્મણ સંસ્કૃતિની અવગણના કરવા પ્રેરાયા હતા. મહારાજ પરીક્ષિતને આ આકસ્મિક ઘટનાનું દુઃખ થયું હતું અને બ્રાહ્મણ સંસ્કૃતિની સેવા ન કરવા માટે પોતાનું રાજ્ય, બળ અને સંપત્તિ બધું બળી જાય એવી તેમણે કામના કરી હતી. જ્યાં સંપત્તિ અને શક્તિ, બ્રાહ્મણ સંસ્કૃતિ, ભગવત ભાવના અને ગોપાલનના વિકાસમાં પ્રયોજાતા નથી, ત્યાં ઘર અને રાજ્ય ઈશ્વર ઈચ્છાથી અવશ્ય નાશ પામે છે. જો દુનિયામાં આપણે શાંતિ અને સમૃદ્ધિ જોઈતા હોય તો આપણે આ શ્લોકમાંથી બોધપાઠ ગ્રહણ કરવો જોઈએ. દરેક રાજ્ય અને દરેક ઘરે આત્મશુદ્ધિ માટે બ્રાહ્મણ સંસ્કૃતિ, આત્મસિદ્ધિ માટે ભગવત ભાવના અને શ્રેષ્ઠ સંસ્કૃતિને ચાલુ રાખવા માટે ઉત્તમ ખોરાક અને પૂરતું દૂધ પ્રાપ્ત કરવા સારું ગોપાલનનો વિકાસ કરવાનો પુરુષાર્થ કરવો જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રણામ. ધન્યવાદ પ્રભુ. આપણે ચોથો શ્લોક પણ લેવો છે, તો ચોથો બોલી લેવો જોઈએ અને જેને એની ચર્ચા લઈએ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 19મો અધ્યાય ચોથો શ્લોક. સચિંતયન નિત્યમથા શૃણોદ્યથા
मुने सुतोक्तो निरुक्तिस्तक्षकाख्यः सचिन्तयन्नित्यमथामोद्यथा मुने प्रोक्तो निरुक्तिस्तक्षकाख्यः ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् सचिन्तयन्नित्थमथा शृणोद्यथा मुनेः सुतोक्तो निरुतीर्थस्तक्षकाख्यः सचिन्तयन्नित्थमनः मुनेः सुतोक्तो निरुक्तिस्तक्षकाख्यः ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् सचिन्तयन्नित्थमथा शृणोद्यथा मुनेः सुतोक्तो निरुतिस्तक्षकाख्यः सचिन्तयन्नित्थमनः शृणोद्यथा मुनेः सुतोक्तो निरुक्तिस्तक्षकाख्यः ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् चिन्तयन्नित्थमथा शृणोद्यथा मुनेः सुतोक्तो निरुतिस्तक्षकाख्यः चिन्तयन्नित्थमनः शृणोद्यथा मुनेः सुतोक्तो निरुक्तिस्तक्षकाख्यः ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् પ્રભુજીમાંથી જેમણે ના બોલાવ્યું હોય આગળ તે ફોલોડ બાય માતાજીમાંથી જેમણે ના બોલાવ્યું. सचिन्तयन्नित्यमथा शृणोद्यथा मुनेः सोक्तो निरुक्तिस्तक्षकाख्यः सचिन्तयन्नित्थमनः शृणोद्यथा मुनेः सुतोक्तो निरुक्तिस्तक्षकाख्यः ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम्. सचिन्तयन्नित्यमथा शृणोद्यथा मुनेः सुतोक्तो निरुक्तिस्तक्षकाख्यः चिन्तयन्ति शृणोद्यथा मुनेः सुतोक्तो निरुक्तिस्तक्षकाख्यः ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम् ससाधुमेनेन चिरेण तक्षका नलं प्रसक्तस्य विरक्तिकारणम्. સહ તે રાજા ચિંતયન વિચાર કરતો
ચિંતયન વિચાર કરતો ઇત્થમ આ પ્રમાણે આ પ્રમાણે અથ હવે હવે અશ્રુણોત સાંભળ્યું અશ્રુણોત સાંભળ્યું યથા જેવી રીતે જેવી રીતે મુને હે ઋષિનો ગુણે હે ઋષિનો સત ઉક્ત પુત્રે ઉચ્ચારેલું પુત્રે નિવૃત્તિ મૃત્યુ નિવૃત્તિ મૃત્યુ તક્ષકાખ્ય તક્ષક સર્પના સંબંધે સર્પના સંબંધે સહ તે રાજા તે રાજા સાધુ સારી રીતે સાધુ સારી રીતે મેને સ્વીકાર કર્યો મેને સ્વીકાર કર્યો નથી નથી ચિરેણે લાંબો સમય ચિરેણ બહુ લાંબો સમય તક્ષક સાપ તક્ષક શાપ અનલમ અગ્નિ અનલમ અગ્નિ પ્રસક્તસ્ય ખૂબ આસક્ત થયેલાને માટે ખૂબ આસક્ત થયેલાને માટે વિરક્તિ કારણ ટ્રાન્સલેશન અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. રાજા જ્યારે આમ પસ્તાવો કરી રહ્યા હતા ત્યારે તેમને તેમના નિકટના ભાવિમાં થનારા મૃત્યુના સમાચાર મળ્યા. એ મૃત્યુ ઋષિપુત્રે આપેલા શાપને લીધે સર્પદંશથી થશે. રાજાએ આને શુભ સમાચાર તરીકે બતાવી લીધા, કારણ કે દુનિયાવી બાબતોમાં વિરક્તિનું તે કારણ બનશે. વેરી વેરી અમેઝિંગ પરપટ. તો ડેફિનેટલી વી કેન ટેક 3 જણા તો લઈ જ શકે છે. સ્ટાર્ટિંગ વિથ અનિતા માતાજી એક પેરેગ્રાફ, દેન સ્વભક્તિ શ્રીયા માતાજી બીજો પેરેગ્રાફ, વિનીતા વ્રજરાની વિનીતા માતાજી હોય તો સી કેન ટેક, સી રેઝ ધ હેન્ડ ડે બિફોર, અને દેન ચોથો પેરેગ્રાફ હોય તો બીના માતાજી સી ટુ ગેસ્ટ. બે જ પેરેગ્રાફ છે પ્રભુજી. એ છે. ઓકે ચાલો, તો અનિતા માતાજી અને સ્વભક્તિ શ્રીયા માતાજી વન બાય વન. હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. ભાવાર્થ શ્રી શીલા પ્રભુપાદ દ્વારા શ્રી શીલા પ્રભુપાદની જય. સાચું સુખ દિવ્ય જીવનની પ્રાપ્તિથી અથવા જન્મ મરણની ઘટમાળ બંધ થઈ જવાથી મળે છે. માણસ પરમેશ્વરના ધામમાં પાછા જઈને જ જન્મ મરણની ઘટમાળને અટકાવી શકે છે. ભૌતિક જગતમાં સર્વોત્કૃષ્ટ ગ્રહ બ્રહ્મલોકને પામીને પણ જીવ જન્મ મરણના ચક્રમાંથી છૂટી શકતો નથી. પણ છતાંય પૂર્ણતાને પામવાનો માર્ગ આપણે અપનાવતા નથી. પૂર્ણતાનો માર્ગ મનુષ્યને બધી ભૌતિક આસક્તિઓમાંથી છોડાવે છે અને તેથી મનુષ્ય પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશવાને લાયક બને છે. તેથી જેઓ ભૌતિક રીતે કંગાળ છે તેઓ ભૌતિક રીતે સમૃદ્ધ છે તેમના કરતા વધારે સારા ઉમેદવારો છે. મહારાજ પરીક્ષિત ભગવાનના મહાન ભક્ત હતા અને પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશવાને માટે સાચા ઉમેદવાર હતા. તેઓ સાચા ઉમેદવાર હતા તો પણ દુનિયાના સમ્રાટ તરીકે તેમની ભૌતિક સંપત્તિ દિવ્ય આકાશમાં પરમેશ્વરના એક સંગી તરીકેની તેમની સાચી અવસ્થાને પૂરેપૂરી પ્રાપ્ત કરવા માટે અવરોધરૂપ હતી. ભગવાનના ભક્ત તરીકે તેઓ એ વાત સમજી શક્યા કે ઋષિપુત્રોનો અવિચારી શાપ પણ તેમના માટે તો રાજકીય અને સામાજિક બંને પ્રકારની દુનિયાવી બાબતોમાંથી વિરક્ત થવાના નિમિત્ત રૂપે તેમને માટે આશીર્વાદરૂપ હતો. સમીક ઋષિએ પણ પ્રસંગોનો અફસોસ કર્યો પછી એક ફરજ તરીકે રાજાને એના સમાચાર પાઠવ્યા, જેથી પરમેશ્વર પાસે જવા માટે રાજા પોતાની તૈયારી કરી શકે. સમીક ઋષિએ રાજાને સમાચાર મોકલ્યા કે પોતાના મૂર્ખ પુત્ર શૃંગીએ તેજસ્વી બ્રાહ્મણ પુત્ર હોવા છતાં કમ ભાગ્યે વિના કારણે રાજાને શાપ આપીને તેની તેજસ્વીતાનો દુરુપયોગ કર્યો હતો. રાજાએ ઋષિને સર્પહાર પહેરાવ્યો તે ઘટના મૃત્યુ શાપ માટે પૂરતું કારણ ન હતી, પણ શાપને નિવારવાનો કોઈ રસ્તો ન હોવાથી 1 અઠવાડિયામાં મૃત્યુની તૈયારી કરવા માટે રાજાને જાણ કરવામાં આવી હતી. સમીક ઋષિ અને રાજા બંને આત્મ સાક્ષાત્કાર પામેલા પુરુષો હતા. સમીક ઋષિ યોગી હતા અને મહારાજ પરીક્ષિત ભગવત ભક્ત હતા. તેથી તેમની આત્મસિદ્ધિમાં કોઈ તફાવત ન હતો. તેમનામાંથી કોઈ મૃત્યુથી ડરતા ન હતા. મહારાજ પરીક્ષિત ઋષિ પાસે ક્ષમા યાચના માટે જઈ શક્યા હોત,
પણ ઋષિએ તેમના તરતમાં થનારા મૃત્યુના સમાચાર એટલા બધા અફસોસ સાથે પાઠવ્યા હતા કે હવે તેમની સમક્ષ ઉપસ્થિત થઈને રાજા તેમને વધુ શરમાવવા માંગતા ન હતા. તેમણે પોતાના તરતમાં થનારા મૃત્યુની અને પરમેશ્વર પાસે તેમના ધામમાં પાછા જવાની તૈયારી કરવાનો નિશ્ચય કર્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. યસ, સ્વભક્તિ શ્રી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય. મનુષ્ય જીવન પરમેશ્વર પાસે પાછા જવાનો અથવા ભૌતિક જીવન જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટવા માટે તૈયારી કરવાનો અવસર છે. વર્ણાશ્રમ ધર્મની પ્રથામાં દરેક સ્ત્રી પુરુષને આ હેતુ માટે શિક્ષણ અપાય છે. વર્ણાશ્રમ ધર્મની વ્યવસ્થા સનાતન ધર્મ તરીકે પણ ઓળખાય છે. વર્ણાશ્રમ ધર્મ માણસને પરમેશ્વરના ધામમાં પાછા જવા માટે તૈયાર કરે છે અને તેથી ગૃહસ્થને પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિ માટે વાનપ્રસ્થ તરીકે વનમાં જવાની અને પછી અનિવાર્યપણે આવતા મૃત્યુના પહેલા સંન્યાસ ગ્રહણ કરવાની આજ્ઞા કરેલી છે. પોતાના અનિવાર્ય મૃત્યુને ભેટવા માટે 7 દિવસ પહેલા સૂચના મેળવવા જેટલા મહારાજ પરીક્ષિત સદભાગી હતા. પણ સામાન્ય જનને માટે કોઈ નિશ્ચિત સૂચના હોતી નથી. જોકે મૃત્યુ તો સૌને માટે અનિવાર્ય જ છે. મૂર્ખ માણસ મૃત્યુના નક્કર સત્યને ભૂલી જાય છે અને પરમેશ્વર પાસે પાછા જવાની તૈયારી કરવાની પોતાની ફરજની ઉપેક્ષા કરે છે. ખાવા પીવાની અને મોજ મજા કરવાની પાશવિક વૃત્તિમાં તેઓ પોતાનું જીવન બરબાદ કરે છે. કલયુગમાં એવું બેજવાબદાર જીવન જીવાય છે કારણ કે આ યુગમાં બ્રાહ્મણ સંસ્કૃતિ ભગવત ભાવના અને ગોપાલકનો તિરસ્કાર કરવાનો પાપી વલણ છે ને તેને માટે રાજ્ય જવાબદાર છે. રાજ્યએ આ 3 બાબતોનો વિકાસ કરવા માટે ધન ખર્ચવું જોઈએ અને આ રીતે પ્રજાને મૃત્યુની તૈયારી કરવાનું શિક્ષણ આપવું જોઈએ. જે રાષ્ટ્ર આમ કરે છે તે જ સાચું કલ્યાણ રાજ્ય છે. ભારતના રાજ્ય માટે મનુષ્ય જીવનના અંતિમ લક્ષ્ય શેમાં પરમેશ્વરના ધામની જેમને કોઈ કલ્પના નથી એવા ભૌતિકવાદી રાજ્યો કરતા આદર્શ શાસક મહારાજ પરીક્ષિતના દાખલાને અનુસરવાનો વધારે સારો છે. ભારતીય સંસ્કૃતિના આદર્શોના પતનથી માત્ર ભારતમાં જ નહીં વિદેશોમાં પણ નાગરિક જીવનનું પતન થયું છે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે શિલા પ્રભુપાદ કી જય. બહુ જ સરસ પર્પટ છે. ઓકે, શ્લોક નંબર 3 એમાં પરીક્ષિત મહારાજ જે છે એમનો પશ્ચાતાપ આવે છે અને પશ્ચાતાપ કરવાનું પણ બહુ જ રીઝનિંગ છે. એવું નથી કે બીટિંગ વન સેલ્ફ વિધાઉટ એની રીઝન. ઘણી વાર લોકો છે એટલું બધું ગિલ્ટ ફિલિંગમાં જીવતા હોય કે જેનાથી એ લોકો નર્વસ બ્રેકડાઉન કે સ્ટ્રેસ કે એન્ઝાયટી ડિપ્રેશન એ બધામાંથી પસાર થતા હોય છે. એ વસ્તુ આખી અલગ છે, આપણે અહીંયા સમજવું જોઈએ. જો સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન અથવા તો આત્મવિશ્લેષણ અને સો કોલ્ડ ડિપ્રેશન એ બે વસ્તુ બહુ જ અલગ છે. પરીક્ષિત મહારાજ જે છે એ બહુ જ રીઝનિંગ એટલે કે તર્ક સાથે અને સાચા જેને કહેવાય કે વૈદિક રેફરન્સ સાથે એ વિચારે છે કે શા માટે મારાથી ખોટું થયું. તો કે મેં બ્રાહ્મણ સંસ્કૃતિ ભગવત ભાવના અને ગોપાલનનો અનાદર કર્યો. ભગવત ભાવના એટલા માટે કે ઋષિ સમાધિસ્થ હતા, રાઈટ, અને ઋષિ પોતે જીવન બ્રાહ્મણ સંસ્કૃતિનું જીવતા હતા અને સ્વાભાવિક છે કે આશ્રમ હોય એટલે ગાયોનું પાલન કરતા હોય. હવે એવી વ્યક્તિ કે જે આ બધું કરતા હોય એને સર્પ પહેરાયો એટલે કે મારું તો બ્રાહ્મણ સંસ્કૃતિનું પણ અપમાન થઈ ગયું, ભગવત ભાવનાનું પણ મેં અપમાન કર્યું અને ગોપાલનનું પણ મેં અનાદર કર્યો. અને તેથી તેઓ પોતાની જાતને અનાર્ય અને પાપી સમજે છે. અને એવું નથી કે એકદમ જેને કહેવાય કે મોટે ભાગે લોકો ડિપ્રેશનમાં, સ્ટ્રેસમાં, એન્ઝાયટીમાં શું કામ જતા હોય છે? કારણ કે એનું કારણ છે કે એક ખૂબ જબરજસ્ત મોટો લોભ અથવા તો ખૂબ અભિમાન અથવા ખૂબ મહેચ્છાઓ હોય. એ બધી ઈચ્છાઓ જે પૂરી ના થાય, અભિમાન જે છે એ સંતોષાય નહીં, લોભ જે છે પૂરો ના થાય તો એન્ઝાયટી, સ્ટ્રેસ આવી જાય. પરીક્ષિત મહારાજને તો એવું કંઈ હતું જ નહીં. ઘડીના 6થા ભાગમાં એમને આખા પૃથ્વીનું ચક્રવર્તી સમ્રાટપણું છોડવાનું હતું, રાઈટ. એટલે અને બીજું આગળના શ્લોકમાં જે આવે છે એ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના 6 ઈશ્વરીઓને સારી રીતે જાણતા હતા. આપણા સમાજમાં પણ આપણા લોહીમાં છે, આપણા માતા પિતા, એમના માતા પિતા એ બધા શાસ્ત્ર અધ્યયન શ્રવણ સારી રીતે કરતા હતા. એટલે એમને ખબર હતી કે વિરક્તિ અથવા તો ડિટેચમેન્ટ અથવા તો વૈરાગ્ય જેને કહેવાય
એ એક મોટું ઐશ્વર્ય છે. કૃષ્ણ ડઝન્ટ એવોર્ડ ધીસ ઓપ્યુલન્સ ટુ ઈચ એન્ડ એવરીબડી. અને દરેકને આ પ્રાપ્ત નથી હોતું કે વસ્તુને પોતાના હાથમાં હોવા છતાં પણ જતી કરી શકવી, અને એ પણ ફોર હાયર પર્પસ, ઉચ્ચ ઉદ્દેશ માટે. અને એ ડિટેચમેન્ટ મને મળશે એટલે કેવું વિચારી રહ્યા છે કે મારી ડીલ કેવી થશે? ડીલ એવી છે કે કૃષ્ણ મારી પાસેથી આ પૃથ્વીનું સમગ્ર ઐશ્વર્ય લઈ લે તો સારું, પણ અંદર શું છે હૃદયમાં? સામે મને એક બીજું એવડું મોટું ઐશ્વર્ય આપશે કે જે આ બધાના તોલે એમ જોવા જાવ તો અત્યંત મહાન છે. અને એના વગર કૃષ્ણ કોન્શિયસનેસ મળવી મુશ્કેલ છે. એટલે પહેલા તો એવું કે છે કે મારું જે કંઈ પણ ઓપ્યુલન્સીસ છે, આખું આ મારું પૃથ્વીનું, આખા પૃથ્વીનું, આપણા જેવું તો નહીં કે ભાઈ ગામનો સરપંચ તો ગામ પર ચાલે, મુખ્યમંત્રી હોય તો રાજ્યમાં ચાલે, પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર હોય તો બહુ તો દેશમાં ચાલે. આખી પૃથ્વીના બધા 6 ભૂખંડોમાં, 6 મહાસાગરોમાં જેમની આણ પ્રવર્તતી હતી, એ બધું જ કે હું આ બ્રાહ્મણની ક્રોધાગ્નિથી તત્કાલ બળી જાઉં, મારું આખું ઐશ્વર્ય, શક્તિ, સંપત્તિ, રાજ્ય, જેથી ભવિષ્યમાં આવા પાપી વલણથી હું દોરવાઈ જાઉં નહીં. પોતે જ જેને કહેવાય ને કે પોતે જ એ પ્રકારનું પશ્ચાતાપ કરે છે, ને પોતે જ એ પ્રકારનો જેને કહેવાય કે એક ન્યાયાલયના ન્યાયાધીશ બનીને ચુકાદો આપે છે કે આ સજા મને મળે. અને સજા એટલે કેવી સજા? કે બધું જ જતું રહે, બધું જ લૂંટાઈ દેવું છે. પ્રભુપાદ બહુ સરસ ભાવાર્થમાં સમજાવે છે, ભાઈ આ 3 વસ્તુ છે, બ્રાહ્મણ સંસ્કૃતિ, ભગવત ભાવના અને ગોપાલન. એના ઉપર આખી હ્યુમન કલ્ચર જે છે, માનવી સંસ્કૃતિ એના ઉપર ડિપેન્ડન્ટ છે. અને વેરી ઇમ્પોર્ટન્ટ. લાઈક ઇસ્કોન તમે જુઓ છો અત્યારે, ઘણા બધા લોકોને એવું લાગે કે ભાઈ આટલું બધું ઓપ્યુલન્ટ કેવી રીતે છે, બહુ સરસ રીતે એ લોકો કેમ કરે છે? તો એમના પાયામાં પ્રભુપાદે આ 3 વસ્તુ મૂકી છે. ભલે કોઈ પણ પ્રકારનો જન્મ હોય, પણ એ વ્યક્તિ જોડાય કૃષ્ણ કોન્શિયસનેસમાં તો સ્વાભાવિક રીતે એમાં બ્રાહ્મણ સંસ્કૃતિના ગુણો આવે. સ્વાભાવિક રીતે એ વ્યક્તિ ભગવદ્ ગીતા, ભાગવતમનું અધ્યયન કરે, હરે કૃષ્ણનો જપ કરતો જાય, એનામાં જે અંતર ધરબાયેલી ભગવત ભાવના છે સ્વાભાવિક રીતે ખીલી નીકળે. અને ગોપાલન તો સ્વાભાવિક રીતે થાય. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે મારે ગૌશાળા બનાવી છે બાજુમાં, હી વોઝ આસ્કિંગ કે કેવી રીતે બનાવી શકાય. તો આ 3 વસ્તુ બેઝ છે, અને આ 3 વસ્તુ હોય તો બાકી બધો આર્થિક વિકાસ તો થવાનો જ છે. પ્રભુપાદ કહે છે ફોકસ એવું ના હોવું જોઈએ કે બિઝનેસ વધારો, ઇન્ડસ્ટ્રી વધારો, એગ્રીકલ્ચર વધારો. આ 3 વસ્તુ વધારશો તો સ્વાભાવિક રીતે વ્યક્તિની સંતોષ એટલો બધો ઊંચો આવી જશે ને કે તમારે એને બીજું બધું કેટર કરવાની જરૂર નથી. અને આર્થિક વિકાસ તો મૂળ પતનનું કારણ છે, પ્રભુપાદ કહે છે. એનું કારણ કેમ છે કે વ્યક્તિ જે છે વધુ ને વધુ મેળવવા માટે લોભાય છે. અને પેલાની પાસે આટલું ધન છે, મને આટલું હોવું જોઈએ, એની કીર્તિ આટલી છે, મારી કીર્તિ વધારે હોવી જોઈએ, એની પાસે આટલી સત્તા છે, આટલું એ લોકોને ઇન્ફ્લુઅન્સ કરી શકે છે, મારે વધારે સત્તાને વધારે ઇન્ફ્લુઅન્સિંગ પાવર જોઈએ છે, રાઈટ? પેલા એ અહીંયા આગળ ફરી આવ્યા, મારે ત્યાં ફરવા જવું જોઈએ. અને પેલા ત્યાં આગળ નવી હોટલમાં ખાઈ આવ્યા, મારે ત્યાં ખાવું જોઈએ. અરે ફલાણું નવું મૂવી આવ્યું છે, પેલા ફ્રાઈડે ફર્સ્ટ શોમાં જોઈ આવ્યા, મારે તો સેટરડે સન્ડે તો જોવું જ જોઈએ. સો મેની કોમ્પ્લિકેશન્સ ને આગળ પણ આપણે જોયું છે. પ્રભુપાદ કહે છે કે આ બધા શહેરો જે વસાવવામાં આવ્યા છે એમાં સિનેમા ઘરો કે વેશ્યાલયો કે જે કંઈ પણ જેને કહેવાય કે ઇન્દ્રિય તૃપ્તિના સાધનો છે, તો કે એ કેમ જરૂર પડી? કારણ કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન અથવા તો જે કહેવાય કે સો કોલ્ડ ઇકોનોમિક ડેવલપમેન્ટ છે, એના કારણે મનુષ્ય નીચોવાઈ જાય છે. કે ખાણમાં કે એમાં કામ કરતો માણસ હોય, તમે જુઓ છો એવી જ રીતે અત્યારે સામાન્ય જીવનમાં પણ લોકો 10 કલાક, 12 કલાક, 14 કલાક આસાનીથી એમને એટલું કામ કરવું પડે છે. અથવા તો કામ સમજો 10 કલાક ના કરવું પડતું હોય તો પણ 8 કલાક કે 6 કલાક કરવું પડતું હોય, તો એ પણ એવા ટાઈમે કરવું પડતું હોય કે જ્યારે સમજો કે સાંજના મોડા સુધી ચાલતું હોય, રાત્રે સુવાનું ટાઈમસર ના થાય. And again, he cannot wake up early in the morning. He cannot take benefit of, sadhana, સેવા, સત્સંગ. He cannot. આપણે અહીંયા આગળ આ સરસ ક્લાસ ચાલે છે, કેટલા લોકો ભાગ લઈ શકે છે? આપણા લેવલ 1 ના ક્લાસ કેટલું સુંદર, આખું ભાગવતમની ઘણી બધી ઘટનાઓ એમાં વણેલી છે. નોટ એવરીબડી ટેક્સ બેનિફિટ. અરે ટાઈમ નથી, કોઈને પણ કહો તો કે ટાઈમ નથી. વાય? અને બીકોઝ ધીસ ઇઝ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન. આ ટોટલ બિઝનેસ માઇન્ડસેટ બની ગયો છે. એના કારણે જ્યાં આગળ સૌથી શ્રેય થવાનું છે એમાં જ લોકોને સમય નથી મળતો. એટલે પ્રભુપાદ એ કહે છે કે આ બધું પતનનું મૂળ બને છે. એકચ્યુઅલી ગોપાલન એટલે શું? તો કે બ્રાહ્મણ સંસ્કૃતિને પોષવી, ભગવદ્ ભાવના પ્રતિ પ્રગતિ કરવી, અને માનવ સંસ્કૃતિની પૂર્ણતા. એટલે કે ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાવું નહીં. એને બુદ્ધિ કહેવાય, એને પૂર્ણતા કહેવાય. કે અત્યારે જ એવું જીવવું, એટલું ભગવત ભાવનામાં જીવવું
કે અત્યારનું જીવન જ આપણું શ્રેષ્ઠ થઈ જાય. આપણને પોતાને અંદરથી જે કંઈ પણ મળ્યું હોય એથી સંતોષ થાય કે કૃષ્ણ તારી કૃપાથી મને જેટલું ધન મળ્યું છે અથવા જેટલું મને ખાવા પીવા રહેવા પહેરવા અને ભોગવવા માટે મળ્યું છે, આઈ એમ મોર દેન સેટિસ્ફાઈડ. હે ને? બહુ સરસ. પણ કલી જે છે એ પ્રવેશી ચૂક્યો હતો અને એટલે એ ભૂખ તરસના સાધારણ ઉશ્કેરાટથી પરીક્ષિત મહારાજ જેવા બળવાન રાજા એટલે ન કેવળ જેમ કહેવાય કે શારીરિક બલથી, માનસિક રીતે પણ બહુ બળવાન હતા, જેમને માના ગર્ભમાં જે અસ્ત્ર બ્રહ્માસ્ત્રની બ્રહ્માસ્ત્ર એ વ્યક્તિ કેટલી પાવરફુલ હોઈ શકે, રાઈટ? માનસિક રીતે અને શારીરિક રીતે. એને જે અગવડોમાંથી પસાર થઈએ ને આપણે, એ અગવડો આપણને શક્તિ આપે છે. જે કંઈ પણ તકલીફો, બિન અનુકૂળતાઓ એમાંથી પસાર થઈએ ને તો આપણી સ્ટ્રેન્થ વધે છે. જેવી રીતે આપણે કાલે વાત થઈ હતી લોઢાને તપાવવાની, સોનાને તપાવવાની, રાઈટ? સો લાઈક ધેટ. તો પરીક્ષિત મહારાજ જેવા ભાગવત ભક્તને તો કૃષ્ણએ માના પેટમાં જ તપાવી દીધા હતા. અને એટલે એમને બાકી આ સૂર્યની ગરમીને એ બધું શું અસર કરે? પાંડવોને કેટલી બધી તકલીફોમાંથી પસાર કર્યા, એકદમ જેને કહેવાય કે એ થઈ જાય, તૈયાર થઈ જાય. તો એમનાથી આવું થવું જોઈએ નહીં. પણ કલીનું તો જે અસર હતી એના કારણે આ થયું ને પરીક્ષિત મહારાજને એનું દુઃખ થયું. ઇટ વોઝ એન એક્સિડેન્ટલ સીન, એવું કહી શકાય કે આકસ્મિક થયેલી એક પાપમય ક્રિયા કહી શકાય. તો એટલે એમને એવું વિચાર્યું કે ઈશ્વરની ઈચ્છાથી આ બધું અવશ્ય નાશ પામવું જોઈએ. અને અહીંયા આગળ લખે છે ઘર અને રાજ્ય ઈશ્વર ઈચ્છાથી અવશ્ય નાશ પામે છે. જો આપણે બ્રાહ્મણ સંસ્કૃતિ, ભગવત ભાવના અને ગોપાલનના વિકાસમાં આપણી શક્તિ, આપણો સમય, આપણું ધન, આપણું મન જો ના પરવીએ તો ચોક્કસ કાળક્રમે એવું કહે છે ને કે એક પેઢીમાં પૈસા હોય પછી નેક્સ્ટ પેઢીમાં ના હોય. વાય? બીકોઝ જેની પાસે હોય છે એ સાચી ડાયરેક્શનમાં ન પ્રવેશ એનો ઉપયોગ કરે. હે ને? તો દેન ઇટ વિલ બી ગોન. ડેફિનેટલી નેક્સ્ટ જનરેશન વિલ નોટ હેવ દેટ ઓપ્યુલન્સ. હે ને? અને પ્રભુપાદ કહે છે કે જો દુનિયામાં શાંતિ અને સમૃદ્ધિ જોઈતા હોય તો આપણે આ શ્લોકમાંથી બોધપાઠ લેવો જોઈએ. હે ને? કે અત્યારે પણ જે કંઈ પણ તમને દેખાય છે સારું છે, બીકોઝ એટલીસ્ટ થોડા ઘણા લોકો, 2%, 3% લોકો જે છે, એટલીસ્ટ પૃથ્વીના એટલા લોકો તો એવા છે, ઇવન ભારત વર્ષમાં તો ઘણા બધા, અને ઇવન આપણે ગુજરાતમાં જુઓ તો સો મેની, કે જે ભગવત ભાવનામાં, ગોપાલનમાં, બ્રહ્માંડ સંસ્કૃતિમાં વિશ્વાસ કરે છે. અને એના કારણે બાકી બધાને એનો ફાયદો થાય છે. પ્રભુપાદ કહેતા હતા ને, ખાલી 5% લોકો પૃથ્વી પરના 5% લોકો પણ કૃષ્ણ કોન્શિયસ બની જશે તો બધા જ જીવોનો ઉદ્ધાર થઈ જશે. ઓનલી 5%. કારણ કે એ 5%નું બળ એટલું બધું હોય ને કે બાકી બધાના જે કંઈ પણ કર્યો છે એને બેલેન્સ કરી નાખે છે. અને નેક્સ્ટ વર્ષ તો વાવ, અમેઝિંગ. રાજાએ આને શુભ સમાચાર તરીકે વધાવી લીધા. આવું કોણ કરી શકે? નોટ એવરીબડી કેન ડુ ઇટ. કે જે તકલીફ અથવા તો જે કંઈ પણ પોતે બધું જ પોતાનું મૃત્યુ થવાનું છે, એ પણ 7 જ દિવસમાં આવા સમાચારને પણ એક જેને કહેવાય ખુશીના સમાચાર તરીકે વધાવવા, એનું કારણ શું છે? કોણ કરી શકે? તો કે બહુ મહત્વની વાત છે કે જે દુનિયાવી બાબતોમાં એમને વિરક્તિ મળશે. અને કૃષ્ણ બધું જ લઈ લે, પણ કૃષ્ણ મને ડિટેચમેન્ટનું આ જે ઓપ્યુલન્સ છે, વિરક્તિનું જે ઐશ્વર્ય છે એ મને આપશે. અને વિરક્તિના ઐશ્વર્ય વગર ભગવત ભાવના મળવી મુશ્કેલ છે. અને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. નોટ એવરીબડી નોઝ ધીસ. તમને બધાને ખ્યાલ જ હશે. આપણે કુંતી મહારાણીની પ્રાર્થનાઓ જોઈ હતી. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરી થઈ ગયું, યુધિષ્ઠિર મહારાજને આખી પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ તરીકે બેસાડી દીધા, અને કૃષ્ણજી જ્યારે દ્વારકા જાય છે ત્યારે કેટલું સરસ પેલો શ્લોક ગાય છે, વિપદ સંતુતા સસ્વ તત્ર તત્ર જગદ્ગુરુ ભવતો દર્શનમ પુનર્ભવ દર્શનમ. બધી જ તકલીફો પાછી આપો. વિપદ સંતુતા સસ્વ. એટલે કુંતી મહારાણીની જે પ્રાર્થનાઓ છે પ્રભુપાદે શ્રેષ્ઠ ગણેલી છે. રાઈટ? આટલી બધી પ્રાર્થનાઓ ભાગવતમમાં આવે છે. આપણે વચ્ચે ક્લાસીસ કર્યા હતા, બધા જે ઇનિશિયેટેડ ડિવોટીએ ક્લાસ લીધા હતા. અને પ્રભુપાદે તો ફર્સ્ટ પુસ્તક બહાર પાડ્યું ભાગવતમમાંથી, ઇવન બિફોર ભાગવતમ, પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી. અને વેરી ઇમ્પોર્ટન્ટ. તો કેમ કે ભાઈ શ્રેષ્ઠ કહેવાય છે? મને બધી વિપત્તિઓ પાછી આપો. કેમ? તો કે હું વિપત્તિઓ આવશે તો હું તમને યાદ કરી શકીશ. વિરક્તિ, ભગવાન જે છે એ એમને અકિંચન ના, અથવા તો એમ કહેવાય કે દીન બંધુ કીધેલા છે ભગવાનને. વાય? બીકોઝ કૃષ્ણ ઇટ ઇઝ વેરી ઇઝી. પ્રભુપાદ અહીંયા આગળ સમજાવે છે કે ભગવાનને આપણે સાચી રીતે દિલથી ક્યારે યાદ કરી શકીએ?
કે જો વ્યક્તિ પાસે ખૂબ ધન હોય તો ન કરી શકે, હે ને? બહુ જ સરસ. ઇવન આગળ એક બીજી સેમ જન્મસ્વર્ય સુત મદમ પુમાન નૈવાર હત્ય પિતા બોલ. સરસ. સો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, હે ને, કે મારે આ બધું જોઈતું જ નથી. જન્મ, ઐશ્વર્ય, શ્રી, ધીસ ઇઝ નોટ રિક્વાયર્ડ. કારણ કે એ હશે તો હું તમને યાદ નહીં કરી શકું. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે જે લોકો મટીરિયલી એડવાન્સ હોય અથવા તો ખૂબ ઐશ્વર્યવાળા હોય, તો કાં તો કોઈ બહુ એરિસ્ટોક્રેટિક ફેમિલીમાં જન્મ મળ્યો હોય કે મારા પિતાજી એટલે અરે મારા દાદાનું નામ ખબર છે કે કોણ હતા મારા દાદા, એવી રીતે. અથવા તો સમજો કોઈ મોટા પોલિટિશિયનનો પુત્ર હોય અથવા મોટા બિઝનેસમેનના પુત્ર પુત્રી હોય, બહુ જ જબરજસ્ત ધન સંપત્તિ હોય, અથવા તો કોઈ એમ કે હું તો કેમ્બ્રિજમાં જઈને ભણેલો છું, ઓક્સફોર્ડમાં જઈને ભણેલો છું, આઈઆઈટીમાં જઈને ભણેલો છું, આઈઆઈએમમાં ભણેલો છું, રાઈટ? તો આ બધું જે છે, અથવા તો કોઈ એમ કે ભાઈ હું તો એટલો બધો શક્તિશાળી છું અથવા એટલો બધો સુંદર છું, મિસ્ટર યુનિવર્સ, મિસ યુનિવર્સ, આ બધું. તો આ બધું જ જે છે એ વ્યક્તિના આધ્યાત્મિક વિકાસમાં રોડા સમાન છે, એવું કુંતી મહારાણી કહે છે. જેવું અભિમાન આવ્યું તો ઓહો મારી પાસે તો આ ઐશ્વર્ય છે, then it becomes road block to progress spiritually. આધ્યાત્મિક રીતે વિકાસ કરવામાં અડચણ પડી જાય છે, કારણ કે આપણી જે ચેતના જે છે એ ભૌતિકતામાં જ જકડાઈ જાય છે. દાખલા તરીકે શરીર ખૂબ સારું છે, અથવા તો કોઈ કે મારો ચહેરો ખૂબ સુંદર છે, અથવા તો એમ કે હા મારી જોડે આટલા કરોડ રૂપિયા છે, તો અથવા તો હું ફલાણા પોઝિશન પર છું અને સો કોલ્ડ પ્રેસિડેન્ટ છું ઓર વોટ્સએવર, તો શું થાય કે એને બંધાઈ જાય, અને એ જ એવામાં બંધાય છે કે જે ટેમ્પરરી છે. અને ભગવાન કેવા છે? એ પરમેનન્ટ છે, રાઈટ? આપણો આત્માનો સ્વભાવ કેવો છે? તો કે શુદ્ધ પરમેનન્ટ છે. તો આપણે જે પરમેનન્ટ વસ્તુ છે એનાથી દૂર થઈ જઈએ છીએ, કારણ કે આપણું મન જે છે ઇમ્પરમેનન્ટ અથવા ટેમ્પરરી છે, એમાં ખલાઈ જાય છે. બહુ સરસ પ્રભુપાદ સમજાવે છે કે માછલીઓ જે છે એ જ્યારે સાગરમાં હોય છે, સમુદ્રમાં, તો એમને ખાવા માટે પર્યાપ્ત માત્રામાં ભગવાને ત્યાં આગળ વનસ્પતિને બધું બનાવેલું છે, હે ને? એમને એવું નથી કે ભૂખી રહેવાની છે, પણ છતાંય જ્યારે પેલો માછલી પકડવાના કાંટામાં એક નાનકડું બટકું ભરાવીને માછીમાર મૂકે છે, ત્યારે એ ખાવા જાય છે ત્યારે એ પકડાઈ જાય છે અને પોતાના પ્રાણ ગુમાવી દે છે. એવી રીતે મનુષ્ય પણ આ ભૌતિક જગતની સંપત્તિ, આ ભૌતિક જગતની સત્તા, આ ભૌતિક જગતમાં મળેલા બીજા બધા જ ઐશ્વર્યો જે છે તેમાં જ્યારે પરોવાઈ જાય છે, ત્યારે એને જે શાશ્વત આનંદ, શાશ્વત ઐશ્વર્ય, શાશ્વત પ્રેમ જે મળવાનો છે, એનાથી એ પોતાની જાતને દૂર લઈ જાય છે. અને પ્રભુપાદ બહુ સરસ શબ્દનો ઉપયોગ કરે છે, મટીરિયલી પફડ અપ પર્સન. અને મોટા ભાગે અત્યારે તો મટીરિયલી પફડ અપ પર્સન્સ જ મળે જ્યાં હોય ત્યાં, એને એ પ્રભુપાદ કહે છે એ વ્યક્તિ ક્યારે હૃદયપૂર્વક ઓ ગોવિંદા, ઓ કૃષ્ણા એવું બોલાવી ના શકે, કેન નેવર. બાકી કૃષ્ણ તો એક જ વાર હૃદયથી બોલાવે, જેવી રીતે દ્રૌપદીજી, એને આમ આખી પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટના પત્ની હતા અને ઐશ્વર્ય તો અદ્ભુત હતું, પણ જ્યારે દુશાસન એમના વસ્ત્ર ખેંચે છે ત્યારે જે બોલાવે છે ઓ ગોવિંદા, ઓ ગોવિંદા, અને કૃષ્ણ કહે છે કે માત્ર એનાથી હું એનો શાશ્વત ઋણી થઈ ગયો છું, એને આઈ કેન નેવર પે બેક. કૃષ્ણ તો એવી રીતે વિચારે છે, કૃષ્ણજીની જે ગ્રેટફુલનેસ છે એ બહુ જ જબરજસ્ત છે, એને પ્રભુપાદ ફર્ધર કહે છે, પ્રભુપાદ ટેક્સ રેફરન્સ ઓફ ચૈતન્ય મહાપ્રભુનું શિક્ષાષ્ટકમ, તુણાદપી સુનીચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેન કીર્તનીય સદા. તો કીર્તનીય સદા, આપણે ભગવાનનું નામ ક્યારે લઈ શકીએ? સદા. સદા લેવું હોય તો શું કરવું પડે? તો કે એના માટે તુણાદપી સુનીચેન, એટલે કે ઘાસના તણખલા જેવા આપણે નમ્ર બનવું જોઈએ, તરોરપી સહિષ્ણુના, ઝાડ જેવા સહનશીલ બનવું જોઈએ, રાઈટ? ત્યારે એટલા વિનમ્ર ને એટલા સહનશીલ બનીએ ત્યારે આપણે જપ કરી શકીએ. ઘણા બધા લોકો નવા કૃષ્ણ કોન્શિયસનેસમાં આવે તો કે જપ નથી થઈ શકતા. અરે તમે, તમારો મંત્ર બહુ મોટો છે, અથવા તો 8-10 મિનિટ બેસી ના શકાય. કેમ? કારણ કે આ બે વસ્તુ, હ્યુમિલિટી અને ટોલરન્સ, એ બે વસ્તુ ના હોય તો ના કરી શકે, રાઈટ? અને હ્યુમિલિટી અને ટોલરન્સ લાવવા માટે શું જોઈએ? તો કે ગ્રેટફુલનેસ જોઈએ. ગ્રેટફુલનેસ એટલે કે અહોભાવ, ઓ કૃષ્ણ તે મને ખૂબ આપ્યું છે, જે આપ્યું છે, અથવા તો મને જે કંઈ પણ મળ્યું, મારા જીવનમાં જે ઘટનાઓ બની, જે કોઈ પણ વ્યક્તિઓ આપી, એના માટે હું આભારી છું. અને ભલે ને દાખલા તરીકે પરીક્ષિત મહારાજ કહે છે કે હું આભારી છું કૃષ્ણ, આઈ એમ સો ગ્રેટફુલ ટુ યુ ધેટ યુ સેન્ડ મી ધીસ કર્સ થ્રુ શ્રીંગી. હે તમે મને શ્રીંગી દ્વારા શ્રાપ મોકલાયો, મારા હૃદયના આનંદનો કોઈ પાર નથી કૃષ્ણ, હે ને?
ગ્રેટફુલ તુરંત જ. તો આપણને એવું થાય કે આવી પરિસ્થિતિમાં તો આભારી કેવી રીતે બની શકાય. દાખલા તરીકે કોઈને કોઈક મોટો રોગ ડિટેક્ટ થાય, અથવા તો કોઈને શેર બજારમાં મોટું નુકસાન ખબર પડે, અથવા તો કંઈક મોટું જેને કહેવાય કે મોટી નામના હોય ને સડનલી એનું કંઈક નામ ખરાબ થઈ જાય, તો એમ કે હા શું લોસ થઈ ગયો. અડધો માણસ તો એમાં જ મૃત્યુ પામી જાય. તમને ખબર છે હમણાં પેલા કાફી ડેના CCD જેને કહેવાય છે એના માલિક, બરાબર, આખા દુનિયામાં ચેન બનાવી અને પછી ખબર પડી કે કંઈક દેવું થઈ ગયું. તો ત્યાં મેંગ્લોરના છે, મેંગ્લોરમાં નદી છે નેત્રાવતી, એમાં ભૂસકો મારીને મરી ગયા, બરાબર. કેન નોટ એબ્ઝોર્બ ધેટ. હે ને, મારું ઐશ્વર્ય, મારી સંપત્તિ, મારી નામના ના એ કરી શકે. અથવા મારું શરીર બગડી ગયું, અત્યાર સુધી તો બરાબર ચાલતું હતું, હવે આરોપ થઈ ગયો, એ વ્યક્તિ ના કરી શકે. પણ પરીક્ષિત મહારાજનું ચરિત્ર જેને સાંભળ્યું હોય, હૃદયમાં ઉતાર્યું હોય, જેને ખરેખર એને એમ કહેવાય કે તલસ્પર્શી અભ્યાસ કર્યો હોય, તો એ વ્યક્તિ, પરીક્ષિત મહારાજ તો કેટલા આભારી હતા. જે વ્યક્તિ ગ્રેટફુલ થાય, જીવનમાં બનતી પ્રત્યેક ઘટના પ્રત્યે માટે જો આપણે શ્રી કૃષ્ણનો આભાર માની શકીએ, તો આપણે નમ્ર બની શકીએ. અને તો આપણે નમ્ર બનીએ તો આપણે સહનશીલ બની શકીએ. અને સહનશીલ બનીએ તો આપણે ભગવાનનું નામ સારી રીતે લઈ શકીએ. જે નામ લે, નામકારી બહુધા નિજ સર્વ શક્તિ, તત્રાર્પિતા નિયમિત સ્મરણેન કાલઃ કૃપા ભગવાન મમાપે બહુ સરસ, બધાને મોઢે આવડે છે. ફેન્ટાસ્ટિક, બહુ સરસ. તો ધેન વી કેન ટેક ધ નેમ ઓફ કૃષ્ણ. નહીં તો કે નામ નથી લેવાતું, પણ નામ ક્યાંથી લેવાય જ્યાં સુધી આપણે નમ્રતા અને સહનશીલતા ના હોય. નમ્રતા અને સહનશીલતા કેમ નથી આવતી? તો કે આભાર વસતા નથી. જીવનમાં જે કંઈ પણ બને છે, ઇવન ખોટું બને છે તો સારા માટે બને છે. અને કૃષ્ણ ડઝ ધેટ, ધેન મારામાં એટલી વિરક્તિ વધશે અને હું કૃષ્ણને વધારે સારી રીતે યાદ કરી શકીશ. ગોવિંદા, કૃષ્ણ હૃદયપૂર્વક બોલાવી શકીશ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે હૃદયપૂર્વક હું જપ કરી શકીશ. અને તેથી મારું કલ્યાણ થવાનું છે. પરીક્ષિત મહારાજ એ સ્વીકારે છે. લેન્ડ ઇટ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુજી. નૈનેશ કરકર પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે. ઓકે, તો બધા પ્રાર્થના કરીશું કે નૈનેશ કરકર પ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે. તેના માટે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. જાહેરાત છે. જે લોકો આઈધર એસ્પાયર નું ફોર્મ ભરેલું છે, ઓર સેન્ટર નું ફોર્મ ભરેલું છે, ઓર દીક્ષા લીધેલી છે, અને બધાને વ્યાસ પૂજા નિમિત્તે હિઝોલીના જયપતાકા સ્વામી ગુરુ મહારાજને ઓફરિંગ એટલે કે પ્રણામી આપવાની હોય છે. એટલે કે શબ્દોમાં, અને તમારે રેકોર્ડ કરીને, અને ઇફ પ્રિફરેબલી વિડીયો, એક વ્યક્તિ હોય તો 1/2 મિનિટ, અને પતિ પત્ની બંને હોય તો સાથે બેસીને 1 મિનિટની અંદર તમને જે લેંગ્વેજમાં ફાવે તે લેંગ્વેજમાં, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, તમારે એ રેકોર્ડિંગ કરીને મોકલાવાનું છે. આઈ વુડ રિક્વેસ્ટ આઈધર અમરીશ પ્રભુ ઓર જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ ટુ કોઓર્ડિનેટ, અને પછી કમ્પાઇલ કરીને આપણે મોકલાવાનું છે. દર વર્ષે આ થાય. ગુરુ મહારાજના જન્મદિવસે વ્યાસ પૂજા નિમિત્તે આપણે ઓફરિંગ મોકલાવાનું હોય, રાઈટ. એટલે આપણે લખી લેવાનું, પહેલા નોટ બનાવવાની, કે આપણે આપણા પોતાના કોઈની કોપી કરવાની જરૂર નથી. અને આ વખતે જે કરીએ નેક્સ્ટ ટાઈમ નહીં કરવાનું, રાઈટ. આ બધા એના નિયમ છે. સો એ કરીને એક વિડીયો લઈ 1/2 મિનિટ
ની આસપાસનું, એટલે બહુ એમાં ખાસ હોય નહીં. તમે ગુરુ મહારાજનો પ્રણામ મંત્ર બોલો અને પોતાના જીવનમાં કંઈ જે કંઈ પણ આપણે એમને કહેવું હોય કહેવાનું, અને દેટ વિલ બી 30 સેકન્ડ 40 સેકન્ડ ઇઝ ઓલ રાઈટ. બરાબર, તો એ કરીને મોકલાવો. ટાઈમલાઈન છે સન્ડે સુધીમાં. અને પ્રિફરેબલી જો હિન્દી ને ઇંગ્લિશમાં કરો તો વધારે સારું, કારણ કે ગુરુ મહારાજ અન્ડરસ્ટેન્ડ બોથ લેંગ્વેજ. અને ગુજરાતીમાં કરો તો કશો વાંધો નહીં, આપણે ગુજરાતીનું કમ્પાઇલેશન અલગ કરશું. અને ત્યાં આગળ જે ગુરુ મહારાજની સાથે જે ગુજરાતી ડિવોટી હોય, લાઈક ભદ્ર બલરામ પ્રભુ છે, તો એ જે છે એમને ટ્રાન્સલેટ કરીને કહી શકે. અત્યાર સુધીના બધા જ વર્ષોના રેકોર્ડ રાખવામાં આવે છે, હે ને, લેખિતમાં હોય અથવા તો બોલેલા હોય અથવા વિડીયો હોય, 3 પણ આપણે વિડીયો પ્રિફર કરીએ છીએ. અને ત્યાં લાઇબ્રેરીમાં રાખવામાં આવે છે. પ્રભુપાદના પણ જીવનના બધા જ એમને એમના ગુરુ મહારાજને જે પણ વ્યાસ પૂજા ઓફરિંગ મોકલી હતી તે પણ બધું આખું ગ્રંથ બનાવેલો છે. એમને દરેક વર્ષે દરેક મંદિરમાં અલગ અલગ લોકોએ જે કંઈ પણ કર્યું, દરેક મંદિર જે છે એનો રેકોર્ડ રાખે. અને આપણું ગુરુ મહારાજનું જે છે એ માયાપુરમાં એના રેકોર્ડ રાખવામાં આવે છે વર્ષ પ્રતિ વર્ષ, હે ને. સો લેટ અસ ઓલ ડુ, આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ, પ્લીઝ ડુ દેટ. ખરેખર તમે કરશો તો તમને એક અલગ જ આશીર્વાદનો અનુભવ થશે. તો પ્લીઝ ડુ ઇટ. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રણામ. હરે કૃષ્ણ.